નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે અભ્યાસ કરશું એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મોની સમજ। મિત્રો, આપણે ગયા લેક્ચરમાં એસિડ અને બેઝ અને ક્ષાર ત્રણેય વસ્તુની આપણે પ્રાથમિક માહિતી કોઈ પણ પ્રયોગ દ્વારા એટલે કે લાલ લિટમસ પત્ર દ્વારા સ્વાદના આધારે એવી જુદી જુદી રીતે આપણે એની માહિતી મેળવી હતી। આજે આપણે એસિડ અને બેઝની માહિતી મેળવશું, પણ કેના દ્વારા? તો કે પ્રાયોગિક રીતે, પ્રયોગશાળામાં જે રીતે માહિતી મેળવી એ રીતે આપણે માહિતી મેળવશું। એના માટે મિત્રો આપણે અહીંયા 4-5 વસ્તુની જરૂર પડશે। એક આપણે જે દ્રાવણ જોતું હોય નમૂનાનું દ્રાવણ એસિડ કે બેઝ, પછી બીજું તો કે એક લાલ લિટમસ પત્ર, બીજું ભૂરું લિટમસ પત્ર, પછી સૂચક તરીકે ફિનોપ્થેલિન અને મિથાઇલ ઓરેન્જ। આપણે આટલી વસ્તુની પ્રયોગશાળામાં જરૂર છે। આના દ્વારા આપણે જાણીશું કે માધ્યમમાં એસિડિક હાજર છે કે બેઝિક માધ્યમ છે, કયું છે એ આપણે જાણીશું। તો આપણે શરૂઆત કરીએ તો કે HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ। એક વોચ ગ્લાસ લેવાનો, તેમાં થોડાક પ્રમાણમાં HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ લેવાનું। પછી શું ચેક કરવાનું? તો કે આપણે ખબર છે કે એસિડનો સ્વભાવ, એસિડ શું કાર્ય કરે છે, એસિડ કયા લિટમસ પત્ર ઉપર અસર કરે છે, લાલ લિટમસ પત્ર ઉપર અસર કરે છે કે ભૂરા લિટમસ પત્ર ઉપર અસર કરે છે। એના માટે મેં તમને ગયા લેક્ચરમાં એક સ્લોગન કીધું હતું કે એક ભૂલ ને બે લાભ, એટલે કે એસિડ છે એ ભૂરાને લાલ કરે, બે લાભ એટલે કે બેઝ છે એ શું કરે, લાલ ને ભૂરું કરે। એને ઉપરથી જોશું તો કે એસિડ છે એ શું કરે, તો કે લાલ લિટમસ પત્ર ઉપર કોઈ પણ જાતની અસર કરતો નથી, એટલે કે એસિડ છે એ લાલ લિટમસ પત્ર અસર કરશે નહીં। ત્યારબાદ જોઈએ તો લાલ લિટમસ પત્ર પછી ભૂરું, તો કે ખબર છે એસિડનો સ્વભાવ, એસિડ તો કે ભૂરા લિટમસ પત્રને શું કરે, તો કે ભૂરા લિટમસ પત્ર જે છે એને લાલ કલરમાં પરિવર્તન કરશે। ત્યારબાદ આપણે કાલે સૂચકની માહિતી મેળવી હતી, કુદરતી અને કૃત્રિમ। એમાં કૃત્રિમ સૂચક બરોબર કે જે માનવ દ્વારા નિર્મિત થયેલ છે, ફિનોપ્થેલિનનું દ્રાવણ HCl માં નાખવામાંથી એટલે કે એસિડમાં નાખવાથી રંગવિહીન કોઈ પણ જાતનો રંગમાં પરિવર્તન થશે, એટલે કે રંગવિહીન પાત્ર જે કેવું થઈ જશે, તો કે રંગવિહીન કોઈ પણ જાતનો રંગ જોવા મળશે નહીં। અને એવી જ રીતે જો તમે મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ એમાં ઉમેરશો તો શું થઈ જશે, એમાં કેવો કલર જોવા મળશે, લાલ। મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ ઉમેરતા જો કલર લાલ જોવા મળે તો આપણે સમજી જવું કે આમાં શું હાજર છે, તો કે એસિડિક છે, આ માધ્યમ કેવું છે, જે દ્રાવણ આપણે લીધેલું છે એ એસિડિક છે। એવી જ રીતે અહીંયા બીજા બે છે, એક H2SO4 અને CH3COOH, સલ્ફ્યુરિક એસિડ અને એસિટિક એસિડ। સલ્ફ્યુરિક એસિડ જે HCl માં જે રીતે પ્રક્રિયા થાય એવી જ રીતે શેમાં, તો કે સલ્ફ્યુરિક એસિડમાં પ્રક્રિયા થાય, એવી જ રીતે એસિટિક એસિડમાં પ્રક્રિયા થાય। અહીંયા શું જોવા મળશે, તો કે એસિટિક એસિડ જે છે આપણો CH3COOH, એમાં શું, તો કે આ થોડોક છે એ નિર્બળ છે, નિર્બળ એટલે કે અસર કરે પણ એમાં જે સલ્ફ્યુરિક એસિડમાં જે અસર થાય, હાઇડ્રોક્લોરિક એસિડમાં જે અસર જેટલી ઝડપે થાય એટલી ઝડપે આમાં થાય નહીં, કારણ કે છે એ નિર્બળ છે, એટલે થોડોક સમય લાગે, પણ જે એસિડ કામ કરે છે બધા પ્રકારના એ જ આપણે એમાં જે ફેરફાર છે એ જોવા મળશે। તો મિત્રો આપણે આ વાત કરી એસિડની, તેવી જ રીતે આપણે વાત કરશું તો કે બેઝની, NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ। સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝનું કામ શું, બેઝ આવે એટલે યાદ રાખવાનું કે બે લાભ, લાલમાંથી ભૂરું, તો કે બેઝનું દ્રાવણ એક સેમ જ એક વોચ ગ્લાસ લેવાનો, એમાં શું કરવાનું, તો કે બેઝ સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખવાનું, પછી શું કરવાનું, તો કે એક લાલ લિટમસ પત્ર લેવાનું, લાલ લિટમસ પત્રને આપણે એમાં અડાડવાનું। જો લાલમાંથી કલર કેવો થઈ જાય, ભૂરો થઈ જાય, તો એમાં શું હાજર છે મિત્રો, તો કે એ છે એ બેઝ છે, બરોબર। ત્યારબાદ એ શું, તો કે ભૂરું લિટમસ છે એની ઉપર તો ખબર જ છે કોઈ અસર થશે નહીં, કારણ કે લાલમાંથી છે એ ભૂરું બનાવે, ભૂરામાંથી લાલ થશે નહીં, એટલે એની ઉપર કોઈ અસર કરશે નહીં। પછી એમાં બે દ્રાવણ બેઝ છે, એમાં દ્રાવણ ઉમેરીએ તો શું થાય, તો કે ફિનોપ્થેલિનનું દ્રાવણ બેઝના પાત્ર NaOH વોચ ગ્લાસમાં છે, એમાં ફિનોપ્થેલિન નાખવામાં આવે તો શું થાય, એમાં કલર કેવો જોવા મળશે મિત્રો, તમને ગુલાબી, બરોબર। એમાં ફિનોપ્થેલિનનું દ્રાવણ બેઝના પાત્રમાં એડ કરતા ગુલાબી દ્રાવણ જોવા મળશે। અને મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ બેઝ NaOH આપણી પાસે છે, એમાં મિથાઇલ ઓરેન્જને તમે 2 થી 3 ટીપા નાખશો એટલે એ દ્રાવણનો રંગ કેવો થઈ જશે, તો કે પીળો, કારણ કે શું, તો કે અહીંયા બેઝની હાજરી આપણે દર્શાવે છે। તેવી જ રીતે મિત્રો NH4OH એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ છે એ કેવું છે, એ પણ નિર્બળ છે, એટલે કે એ છે એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે, છે બેઝ જ, ભૂરા લિટમસ પત્ર પર અસર કરશે નહીં। સેમ જેમ બેઝની પ્રક્રિયા આપણે NaOH સોડિયમ હાઇડ્રોક્સાઇડની જોઈ તેવી જ રીતે આપણે એમોનિયમ હાઇડ્રોક્સાઇડની થશે, પણ એ થોડુંક નિર્બળ છે, એમાં પણ થોડોક સમય લાગશે, જેમ એસિટિક એસિડમાં જેમ આપણે થોડોક સમય લાગતો હતો એવી રીતે એમોનિયમ હાઇડ્રોક્સાઇડમાં પણ થોડોક આપણે વધારે સમય લાગશે। તો મિત્રો પ્રયોગશાળામાં આપણે આ રીતે જે નમૂના દ્રાવણ હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ આ વગેરે દ્રાવણ
અને લાલ લિટમસ, ભૂરા લિટમસ અને ફિનોપ્થેલિનના દ્રાવણ અને મિથાઇલ ઓરેન્જ આ દ્રાવણ વડે આપણે પ્રક્રિયા કરી અને એસિડિક અને બેઝની હાજરી છે એ આપણે ચકાસી શકીએ છીએ. તો પ્રયોગશાળા બદલે તો હજી બીજું જોવા જઈએ તો કે મિત્રો જે આપણે ઘ્રાણેન્દ્રિય પદાર્થ કહીએ, ઘ્રાણેન્દ્રિય એટલે કે વાસ સૂંઘવામાં કે જેની તીવ્ર વાસ આવે, એના દ્વારા આપણે એસિડ છે કે બેઝ છે એની માહિતી મેળવી કઈ રીતે મેળવી શકીએ? તો કે તમારે ઘરમાં એક ડુંગળી, સમારેલી ડુંગળી લેવાની, ત્યારબાદ શું કરવાનું, એને એક કપડા, અલગ અલગ કપડામાં વેટી અને કોથળીમાં રાખીને એને ફ્રીજમાં રાખી દેવાની. ત્યારબાદ બીજે દિવસે સવારે આપણે ચેક કરવાનું, જોવાનું, બે ખોલવાનું, પછી એની વાસ ચકાસવાની. પછી શું કરવાનું તો કે એ બેયના બે ટુકડા કરી નાખવાના, જેમાં ડુંગળી રાખેલી હતી બેયના ટુકડા કરી એકમાં મંદ HCl હાઇડ્રોક્લોરિક એસિડ નાખવાનું અને બીજા કપડામાં શું કરવાનું, મંદ NaOH સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બેયમાં અલગ અલગ દ્રાવણ થોડુંક ઉમેરવાનું. ત્યારબાદ જોવાનું, તો ત્યારબાદ આપણે વાસ તપાસવાની. તો કે જેમાં આપણે એસિડ નાખ્યું હશે, ડુંગળીનું જે કાપડ હશે એમાં એસિડ નાખ્યું હશે અને તમે એની વાસ લેશો ને તો એમાં વાસ જે છે એવી ને એવી જ આવશે, કોઈ પણ જાતનો કંઈ ફેર પડશે નહીં. અને બીજું જો NaOH નાખશો તમે, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ નાખશો એમાં, તો શું થશે તો કે વાસ જે છે એ જતી રહેશે. તો ઘ્રાણેન્દ્રિય પદાર્થ ઉપર જાણી શકીએ કે એસિડ અને બેઝ છે એ શું અસર કરે છે, બરોબર. તેવી જ રીતે આપણે ડુંગળીનું ઉદાહરણ લીધું. ત્યારબાદ તો કે વેનીલા અર્ક, એમાં શું કરવાનું, બે ટેસ્ટ ટ્યુબ લેવાની, એકમાં મંદ HCl અને બીજામાં મંદ NaOH, એટલે કે એકમાં હાઇડ્રોક્લોરિક એસિડ અને બીજામાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરોબર. આ બે દ્રાવણ લેવાના. એમાં શું તો કે વેનીલા અર્ક એટલે કે SS જે આવે ને, આઈસ્ક્રીમ ખાતા હોય, કોઈ પણ વસ્તુ ખાતા હોય, એમાં SS ના અમુક ટીપા નાખે, જેથી કરીને સ્વાદમાં રૂઢી. એટલે કે HCl જે છે એમાં થોડુંક વેનીલા અર્ક નાખવાનું અને બીજું સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એમાં આપણે થોડાક ટીપા વેનીલા અર્કના નાખવાના, જોવાનું. પછી બેયને વેલ સેક એટલે કે સારી રીતે બે ટેસ્ટ ટ્યુબને હલાવવાની, પછી એમાં વાસ ચકાસવાની. તો જે HCl હાઇડ્રોક્લોરિક એસિડ હશે એટલે કે એસિડ, એમાં જે તમે વાસ લેશો તો એની વાસ જે છે એવી ને એવી રહેશે, કોઈ પણ જાતનો કાંઈ ફેર પડશે નહીં. અને બીજું જે NaOH સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ છે એમાં તમે વેનીલા અર્ક નાખશો તો વાસ જે આવશે એ શું થઈ જશે, દૂર થઈ જશે, બરોબર. આ વાત કરી વેનીલા અર્કની. હજી એક છે લવિંગનું તેલ, લવિંગના તેલની વાસ આવતી એમને લઈ લેવાની. પછી સેમ જેમ આમાં કીધું એમ બે ટેસ્ટ ટ્યુબ લેવાની, હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એ બેમાં લવિંગના ટીપા નાખવાના થોડા થોડા અને ચેક કરવાનું કે એમાં વાસ વધારે આવે છે કે એમાં વાસ ઓછી આવે છે. એટલે એ એસિડનું માધ્યમ હશે એમાં વાસ એવી ને એવી આવશે, અને જે બેઝનું માધ્યમ છે એમાં વાસ આવશે નહીં. એટલે કે શું કરશે, એ વાસ દૂર કરશે, એસિડ છે એ વાસ દૂર કરશે નહીં. એટલે કે હવે આ પ્રશ્ન થાય કે ઘ્રાણેન્દ્રિય પદાર્થો દ્વારા ચેક કરવું હોય એસિડ કે બેઝની હાજરી છે કે નહીં, ઘ્રાણેન્દ્રિય પદાર્થ સૂચકો તરીકે જેમ આપણે ફિનોપ્થેલિન અને મિથાઇલ ઓરેન્જ જે આપણે બંને સૂચકો તરીકે લઈએ છીએ, એમ ઘ્રાણેન્દ્રિય પદાર્થમાં ડુંગળી, વેનીલા અર્ક અને લવિંગનું તેલ આ ઘ્રાણેન્દ્રિય સૂચકો, આ સૂચકો પણ આપણે લઈ શકીએ. એવું નહીં કે ડુંગળી છે એક જ લઈ શકીએ, ત્રણે ત્રણ છે એ ઘ્રાણેન્દ્રિય સૂચક છે. ત્રણે ત્રણ દ્વારા આપણે જાણી શકીએ કે એસિડ શું કામ કરે છે અને બેઝ શું કામ કરે છે. આના ઉપરથી મિત્રો આપણે એટલી ખબર પડે કે એસિડ જે છે એ વાસ છે એ દૂર કરી શકતો નથી, જેવી વાસ આવતી હોય એવી જ આવે. અને બેઝ છે એ શું કરે તો કે જે તીવ્ર વાસ અથવા વાસ આવતી હોય શું કરી નાખે, દૂર કરી નાખે. કોઈ પણ પાત્રમાં આપણે લવિંગનું તેલ કે ડુંગળી જે લીધું હોય એમાં જે પાત્રમાં વાસ આવતી હોય શું કરી નાખી, ત્યાંથી દૂર કરી નાખે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા લેક્ચરમાં આપણે એસિડ અને બેઝની માહિતી અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા એસિડ અને બેઝ, થોડાક એસિડ અને થોડાક બેઝ લઈ માહિતી મેળવી. ત્યારબાદ તો કે ઘ્રાણેન્દ્રિય પદાર્થ, એના લઈને આપણે એસિડ અને બેઝની હાજરી, એસિડ કેમાં શું કામ કરે છે, બેઝ શેમાં શું કામ કરે છે, એની આપણે માહિતી મેળવી. હજી વિદ્યાર્થી મિત્રો તમને આમાં કંઈ પ્રશ્ન હોય તો તમે અમને જણાવશો. અને આપણે આગળ જે એસિડ અને બેઝની માહિતી મેં પ્રથમ લેક્ચરમાં આપી એમાં પણ તમને ડાઉટ હોય તો વિડીયો એકવાર જોઈ લેશો, અને કાંઈ ન સમજાણું હોય તો એમાં પણ કોમેન્ટ કરીને જણાવશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી પાછા મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. આવજો. જય હિન્દ, જય ભારત.